આજનો દિવસ સ્વામી ઐતિહાસિક દિવસ છે. આપને પણ આ દિવસની સ્મૃતિ હશે. 1966ના વર્ષે યોગીજી મહારાજ ચરોતરમાં વિચરણ કરતા હતા અને એમની તબિયત નાદુરસ્ત હતી. એટલે આપ મુંબઈથી યોગી બાપાને વિનંતી કરવા માટે પધારેલા કે મુંબઈ આવીને આપ આરામ કરો. અને નડિયાદમાં જમનાદાસભાઈ અમીનના બંગલે આપે યોગીજી મહારાજને આ વાત કરી. ત્યાંથી પછી આગળ વિચરણમાં પીપલગ, પાડગોલ વગેરે ગામો ફરતા ફરતા આપ 8મી ડિસેમ્બરે રાત્રે 10:30 વાગે મેળાવ પધારેલા. અને બીજે દિવસ એટલે કે 9મી ડિસેમ્બર, આજથી 59 વર્ષ પહેલા યોગીજી મહારાજ મેળાવમાં શાસ્ત્રીજી મહારાજના જન્મસ્થાને ઉપલા માળે ઉતારે પોઢેલા. અને બારસ પરવણીના દિવસે સવારે જાગ્રત થયા અને એમના પલંગ ઉપર જ લોખંડનો પલંગ હતો, એની ઉપર એ પોઢ્યા હતા. અને પછી ઉઠ્યા બાદ ભીતના ટેકે બેસી અને યોગીજી મહારાજ જાણે શાસ્ત્રીજી મહારાજ સામે જ બિરાજતા હોય એવા ભાવથી પ્રાર્થના કરવા લાગ્યા. તે વખતે આપ પણ ત્યાં બિરાજમાન હતા. પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પણ સાથે હતા. પૂજ્ય વિવેક સાગર સ્વામી પણ એ વખતે ત્યાં ઉપસ્થિત હતા. યોગેશ્વરદાસ સ્વામી પણ હતા અને ગુણવંતભાઈ દાણી. આ 5ની હાજરીમાં યોગીજી મહારાજના અંતરમાંથી પ્રાર્થનાનો પ્રવાહ એ ફૂટવા માંડ્યો. અને ફાનસના અજવાળે યોગી બાપા બોલતા હતા અને જે બોલતા ગયા એ વિવેક સાગર સ્વામી કાગળમાં નોંધતા ગયા. અને લગભગ 20-25 મિનિટ સુધી આ પ્રાર્થના યોગીજી મહારાજના મુખમાંથી નીકળ્યા જ કરી. અને આપને એટલી બધી ગમી ગઈ કારણ કે હૃદયના શબ્દો હતા. એટલે આપણે વિવેક સાગર સ્વામીને કહ્યું કે આનો સુંદર લેખ કરી અને પ્રકાશમાં છાપવા માટે આપો. અને આપના એ પ્રયત્નથી પ્રકાશમાં પણ એ છપાયેલી. ત્યારબાદ યોગી ગીતામાં પણ એ મુકાઈને અમે બધાનો પાઠ કરીએ છીએ. તો બાપાજીને 59 વર્ષ પૂરા થાય છે. 9 ડિસેમ્બર 1966 આ પ્રાર્થના થઈ હતી. આજે 59 વર્ષ પૂરા થાય છે. અને આ સાક્ષી રૂપે 4 જણા તો અહીંયા બાપા ઉપસ્થિત છે. ઈશ્વર સ્વામી બિરાજે છે, વિવેક સાગર સ્વામી બિરાજે છે, યોગેશ્વર સ્વામી બિરાજે છે. આપ છો ને પ્રાર્થના કરનારા યોગીજી મહારાજ પણ આપ જ છો. તો હવે આપણે જ વિનંતી કરીએ છીએ કે એ શબ્દોનો મર્મ તો બાપા આપ જ યથાર્થ સમજાવી શકશો. તો યોગી બાપાની પ્રાર્થનાનું નિરૂપણ આજના આશીર્વાદ રૂપે આપ અમને સમજાવે વિનંતી. મહારાજ તમારી કથનમાં હંમેશા રહેવાય, તમારા શરણમાં રહેવાય એવા ગુણ આપજો. તમારી કથનમાં હંમેશા રહેવાય, તમારા શરણમાં રહેવાય એવા ગુણ આપજો. તમારા ભક્તોમાં સુરત ભાવ રહે. મન નોખું ના રહે, મનભાવ ના રહે, મનભાવ ના આવે. સદાય જીવ ભાવ રહે એવા આશીર્વાદ આપજો. આ સ્વામી બાપાએ અંતરથી અમે બધા બેઠેલા એવી આરાધના કરીને બોલતા હોય એવી રીતે બોલ્યા. તમારા સંબંધવાળા ગમે તેવા હોય, તમારા સંબંધવાળા ગમે તેવા હોય, પ્રાર્થના ના કરી શકીએ. બ્રેક વાગે, આમ તેમ બ્રેક વાગે અને
આ શબ્દો નીકળે નહીં. તમારા સમાધાન ગમે તેવા હોય, તમારા સમાધાન ગમે તેવા હોય, પણ તેને માથાના મુકટ માન્ય માથાના મુકટ માન્ય કેવી ભાવના માથાના મુકટ માન્ય એ અર્થ કહેવાય. અમે કોટી કલ્પે આવા શબ્દો નીકળે છે. આ ગમે ત્યાં હોય બધા મુકટ માનીએ એવા આશીર્વાદ આપવા. तुलसी या पुष्टि में तुलसी या के मुखन से कोई साथे आटी न पड़े, कोई साथे आटी बाटी आटी ने माटी सड़के तुलसी या मुखन कोई आटी न પડે. સંબંધવાળાને ઓળખી શકે તે બુદ્ધિ આપજો. ભાઈ સંબંધવાળા બધા ઓળખી શકે તે બુદ્ધિ આપજો. આવા શબ્દો નીકળે ને હવે આજ પ્રાર્થના કરીએ અને કાલે ફરી પ્રાર્થના કરીએ. હાલ પ્રાર્થના કરીએ અને કાલે ફરી એ પ્રાર્થના ન કહેવાય. અમને કથા ધર્મથી થાય. હા, કથા ધર્મથી થાય. ગામમાં તો દૂર રહેવાય. ગામમાં તો મારી પાસે બધું નાશ કરી નાખે અને એ ભાવના નીકળી જાય. ગ્રામમાં જીવન નીકળી જાય. એ પહેલાં જરા યોગીઓ પારા શબ્દો ઉચ્ચારી શકે. બીજા વ્યાપક ખુશ થઈ જાય. આ શબ્દ નીકળે જ નહીં. મારે તમારામાં હિત થાય તે કૃપા કરશો. જગતની વાત જિંદગી ઉપર ન થાય. જિંદગી ભર ન સાંભળીએ. યોગી આપણા શબ્દ ન મૂકે નીકળી શકે. જિંદગી પર ન સાંભળીએ. કોઈથી મનમુખી ના થઈએ. મનમુખી ગુરુમુખી. મનમુખી એ ક્યાં ને ક્યાં તમને લઈ જાય. સત્સંગ પાછો આવે કે ના આવે. મનમુખી એ ભારે સજા. સજા થશે એની વાત જિંદગી પર ન સાંભળીએ. કોઈની મનમુખી ના થઈએ. તમારી આજ્ઞા પરાય. પછી એમને નહીં, તમારી આજ્ઞા પરાય. આજ્ઞામાં રહીને આ કથા સેવા બધું કરીએ. આપ છોડો તેવા નથી. સંગ ભક્તો ગુંડીએ. પાંચ ભક્તો ગુંડીએ. ચોકડી પે મોટી ચોકડી. આ ગુંડી તો શિષ્ય હોઈએ તો પણ છોડી હોય.
શિષ્યોએ 7 પેઢી છોડ્યો. સામૂહિક ના જોયું. જવાબ ભૂલ લેવાનો આટલી સજા છે. સપોઝ એ ના જોયા તો થઈ રહ્યું ને આપણે શું કમાવે, શું સત્સંગ કર્યો. થોડા પંજો ભક્તો બોલીએ તો શિષ્ય હોઈએ થાય છોડી દો. તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. ગુલાબજામુન જલેબી નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. આ શબ્દ નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છે. તમારા ભક્તોમાં અમે જો નિર્દોષ બુદ્ધિ રાખીશું, અમે નિર્દોષ બુદ્ધિ રાખશું તો તમે અમારા પર હિત રાખશો, તો અમારા પર હિત રાખશો. એ છોડી દઈશું તો તમે પાયાની બેસા ગાઈ મૂકશો. અને આ નિર્દોષ બુદ્ધિ બધામાં નહીં રહે તો ગાઈ મૂકશો. છોડીને પાયાની બેસા ગાઈ મૂકશો. પછી આવતીકાલે સદાનંદ સ્વામી મહારાજ